યસ, તો આપણે લાસ્ટમાં જે એન્ઝાઇમ અને સબસ્ટ્રેટનું ફિટની થિયરીઝ કઈ ટાઈપની હતી એ જોયું હતું. એન્ઝાઇમનું એક્ટિવેશન, એની એક્ટિવિટી કઈ રીતની થતી હોય છે, મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શન કઈ રીતની હોય છે એ જોયું હતું. અને હવે આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ catalysis. Okay, so yes, the formation of the enzyme substrate complex, that is ES, is very crucial for the catalysis to occur. એ બેઝિક વસ્તુ છે કે જો એન્ઝાઇમ અને સબસ્ટ્રેટ કોમ્બિનેશન નહીં થાય તો ઓબ્વિયસ વસ્તુ છે કે આગળની પ્રોસેસ થવાની નથી. એન્ડ ફોર ધ પ્રોડક્ટ ફોર્મેશન, બરાબર, કેટાલિસિસ થવા માટે અને પ્રોડક્ટના બનવા માટે સૌથી બેઝિક સ્ટેપ કયું, તો એન્ઝાઇમની એક્ટિવ સાઇટ ઉપર સબસ્ટ્રેટે જઈને બેસવું અને શું બનાવવું, તો એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ. અગેન, the formation of enzyme substrate complex is very crucial for the catalysis to occur and for the formation of the product formation. બરાબર, કેટાલિસિસ થવા માટે અને પ્રોડક્ટનું ફોર્મેશન થવા માટે સૌથી મહત્ત્વનું સ્ટેપ કયું છે, તો એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ બનવો તે. It is estimated that an enzyme catalyzed reaction proceeds 10/6 to 10/12 time faster than non-catalyzed reaction. ઓકે, એટલે આપણે એવું કીધું કે જ્યાં આપણે એ વસ્તુ માપી કે એન્ઝાઇમ વગર કેટાલિસિસની પ્રોસેસ કેટલી થતી હોય છે અને એન્ઝાઇમ સાથે કેટલી થતી હોય છે. તો એ વસ્તુ આપણને જાણવા મળી કે એન્ઝાઇમ સાથે ઓલમોસ્ટ 10⁶ જેટલી અથવા 10⁻² જેટલો ઘણું એ ફાસ્ટર થતું હોય છે કેટાલિસિસની પ્રક્રિયામાં, બરાબર. સો ઇટ ઇઝ એસ્ટિમેટેડ દેટ એન એન્ઝાઇમ catalyzed reaction proceeds 10⁶ to 10/12 time faster than a non-catalyzed reaction. Okay, the enhancement in the rate of reaction is mainly due to 4 process. હવે કઈ 4 પ્રોસેસના લીધે આ એન્ઝાઇમનું રિએક્શન આપણને ફાસ્ટ જોવા મળતું હોય છે તો એ જોઈએ છે. તો એમાં 4ની અંદર પહેલું આવે છે એસિડ બેઝ કેટાલિસિસ, સબસ્ટ્રેટ સ્ટ્રેન, કન્વેલન્ટ કેટાલિસિસ અને એન્ટ્રોપી ઇફેક્ટ. ઓકે, સો હવે ચારે ડિટેલમાં જોઈએ છે કે શું કહે છે. આ ચારે એ પ્રક્રિયાઓ કે જેના લીધે એન્ઝાઇમ એ પ્રોસેસને ફાસ્ટ કરી દે છે. કઈ પ્રોસેસને? કેટાલિસિસની પ્રોસેસને. ઓકે, અને ફાઇનલી શું બનાવે છે? પ્રોડક્ટ બનાવે છે. ઓકે, યસ. સો પહેલી આવે છે એસિડ બેઝ કેટાલિસિસ. રોલ ઓફ acids and base is quite important in enzymology. At the physiological pH, histidine is the most important amino acid. The protonated form of which function as an acid and its corresponding conjugate as base. એટલે આપણને અહીંયા શું કહે છે કે ભાઈ હિસ્ટેડાઇનની જ્યારે વાત કરીએ તો એ સૌથી ઇમ્પોર્ટન્ટ ટાઈપનું આપણું એમિનો એસિડ છે. તો કેમ? કારણ કે એ હિસ્ટેડાઇનનું પ્રોટોનેટેડ ફોર્મ, એટલે એનું પ્રોટોનેટેડ સ્વરૂપ, એનું પ્રોટોનેટેડ જે ફોર્મ છે એ એસિડ તરીકે વર્ક કરે છે અને એની સામે જે વર્ક કરવાનો હોય છે કોરસ્પોન્ડિંગ જે હોય છે એ કોરસ્પોન્ડિંગ કોન્જ્યુગેટ એઝ અ બેઝ તરીકે વર્ક કરે છે. અને એ જ રીતે બીજા કયા કયા છે, તો અધર એસિડ્સ આર OH ગ્રુપ ઓફ ટાયરોસિન, SH ગ્રુપ ઓફ સિસ્ટીન એન્ડ ઇપ્સિલોન એમિનો ગ્રુપ ઓફ લાઇસિન. ધ conjugates of this acid and carboxyl ion function as a base. ઓકે, પણ આમાં પણ આપણે કશું યાદ રાખવા જેવું ખાસ છે નહીં, બરાબર. Ribonuclease which cleaves phosphodiester bond in pyrimidine loci in RNA is a classical example of the role of acid and base in the catalysis. ઓકે, તો આપણે એ ટાઈપનું એક્ઝામ્પલ જ આપ્યું છે કે ભાઈ એસિડ બેઝ આપણને કઈ રીતે કેટાલિસિસની અંદર ઇમ્પોર્ટન્ટ રહેતા હોય છે. તો રિબોન્યુક્લિયસ વિચ ક્લેવ્સ ધ ફોસ્ફોડાયસ્ટર બોન્ડ ઇન ધ પાયરિમિડિન લોકી ઇન આરએનએની અંદર જ્યારે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ અલગ પડતો હોય છે તો એ પણ એક ટાઈપનું એક ક્લાસિકલ એક્ઝામ્પલ છે. કેમ? બિકોઝ એ અલગ પડે છે એની પાછળનું કારણ પણ એસિડ બેઝનું તેના લીધે જે કેટાલિસિસ થાય છે એ જ છે.
ઓકે, સો એસિડ બેઝનું અહીંયા એક્ઝામ્પલ જ આપ્યા છે આની અંદર બધા જ, એમાં કંઈ ડિટેલમાં આપણને એટલું સમજાયું નથી. ઓકે, સો એના પછી આવે છે સબસ્ટ્રેટ સ્ટ્રેન. Induction of a strain on the substrate for the ES formation, that is enzyme substrate formation, is discussed above. આપણે ઉપર જોઈ ગયા એ પ્રમાણે during the course of strain induction the energy level of the substrate is raised, leading to the transition state. ઓકે, જ્યારે એની ઉપર આવી રીતે તણાવ આપવામાં આવે છે, સ્ટ્રેન ઇન્ડ્યુસ કરવામાં આવે છે, તો એની એનર્જી લેવલમાં, સબસ્ટ્રેટની એનર્જી લેવલમાં વધારો થાય છે, કે જેના લીધે વિચ લીડિંગ ટુ ધ ટ્રાન્ઝિશન સ્ટેજ. ટ્રાન્ઝિશન સ્ટેજ ગણો ઓર એક્ટિવેશન સ્ટેજ ગણો, બંને એક જ છે. આપણે ઉપર વાત કરી હતી કે ભાઈ જો કોઈ પણ પ્રોડક્ટને કોઈ પણ સબસ્ટ્રેટને પ્રોડક્ટની અંદર કન્વર્ટ થવું હોય ને એની પ્રોસેસમાંથી જવું હોય તો એને પર્ટિક્યુલરલી કાં તો એના એક્ટિવ ફોર્મમાં રહેવું પડશે ઓર ટ્રાન્ઝિશન સ્ટેટની અંદર રહેવું પડશે. એક્ટિવ ફોર્મ કઈ રીતે આવતું હતું? તો એક્ટિવેશન એનર્જી પ્રોવાઈડ કરતા હતા, આપણે એને હીટ આપતા હતા, તો એ એક્ટિવેશન ફોર્મની અંદર થતું હતું. અને એ જ રીતે જો ટ્રાન્ઝિશન સ્ટેટમાં એને રહેવું હોય તો આમાં એવું કહે છે કે જ્યારે સ્ટ્રેન એની ઉપર આવે છે ત્યારે પણ એ ટ્રાન્ઝિશન સ્ટેટની અંદર જતું હોય છે. હવે એનું એક્ઝામ્પલ કીધું છે કે ધ મિકેનિઝમ ઓફ lysozyme action is believed to be due to the combination of substrate strain and acid base catalysis. ઓકે, આપણને ત્યાંથી યાદ રાખવાનું. થર્ડ આવે છે કન્વેલન્ટ કેટાલિસિસ. કન્વેલન્ટ એટલે આપણે આગળ પણ બહુ જ બધી વાર વાત કરી ગયા છે, એકદમ ટાઇટલી જે બોન્ડ રહેતો હોય, દેટ ઇઝ સ્ટેન્ડ ફોર કન્વેલન્ટ. In the covalent catalysis, the negatively charged or positively charged group is present at the active site of enzyme. This group attacks the substrate that result in the covalent binding of the substrate to the enzyme. In the serine protease, covalent catalysis along with the acid base catalysis occur. અને એના એક્ઝામ્પલ છે કાઇમોટ્રિપ્સિન, ટ્રિપ્સિન, થ્રોમ્બિન એક્સેટ્રા. ઓકે, એટલે ચલો ઉભા રહો, તમને એમાં પણ એક ડ્રો કરીને બતાડું. યસ, આપણે જે અહીંયા આગળ વાત કરી હતી ને, હવે એ જ સિચ્યુએશનની અંદર અહીંયા આગળ શું થતું હોય છે કે સપોઝ અહીંયા પોઝિટિવ છે અને અહીંયા નેગેટિવ ચાર્જ છે, તો ઓલવેઝ ઓપોઝિટ એકબીજા સાથે એટ્રેક્ટ થશે, અને એટ્રેક્ટ થવાના લીધે આ બોન્ડ કેવો હશે? તો એકદમ સ્ટ્રોંગ હશે, બરાબર. તો એના લીધે આપણને એવું કીધું કે સ્ટ્રોંગ બોન્ડ હોવાના લીધે પણ આ પ્રોસેસ ફાસ્ટલી થતી હોય છે. તો અગેન ઇન ધ કન્વેલન્ટ કેટાલિસિસ ધ નેગેટિવલી ચાર્જ ઓર પોઝિટિવલી ચાર્જ ગ્રુપ ઇઝ પ્રેઝન્ટ એટ ધ એક્ટિવ સાઇટ ઓફ એન્ઝાઇમ. This group attack the substrate that result in covalent binding of the substrate to enzyme. In serine, પછી આ એનું એક્ઝામ્પલ આવ્યું કે ભાઈ ઇન સેરીન કન્વેલન્ટ કેટાલિસિસ અલોંગ વિથ ધ એસિડ બેઝ કેટાલિસિસ અકર. એક્ઝામ્પલ તરીકે કાઇમોટ્રિપ્સિન, ટ્રિપ્સિન, થ્રોમ્બિન એક્સેટ્રા. બરાબર, આ પણ ખાલી આપણે સમજવા પૂરતું જ છે, યાદ નથી રાખવાનું. ઓકે, એના પછી બીજું કયું આવે છે? તો એન્ટ્રોપિક ઇફેક્ટ. યસ, તો એન્ટ્રોપી is a term used in the thermodynamics. It is defined as the extent of disorder in a system. કેટલું સિસ્ટમની અંદર કેટલું ડિસઓર્ડર રહેલું છે એને ડિફાઇન કરવા માટે આપણે એન્ટ્રોપી વર્ડનો યુઝ કરતા હોઈએ છીએ, એની ટર્મનો યુઝ કરતા હોઈએ છીએ. તો ધ એન્ઝાઇમ બ્રિંગ અબાઉટ અ ડિક્રીઝ ઇન ધ એન્ટ્રોપી ઓફ ધ રિએક્ટન્ટ. બરાબર, ઓકે, એટલે આમાં શું કીધું? ડિસઓર્ડર કે ઓકે, યસ. This enables the reactant to come closer to the enzyme and thus increases the rate of reaction. ઓકે, ચલો હવે કંઈ પણ એવું કે જે અહીંયા એક્ટિવ સાઇટ ઉપર બેસવા માટે પ્રોપર વસ્તુ નથી, બરાબર. આ સબસ્ટ્રેટ છે, એને એક્ટિવ સાઇટ ઉપર જવાનું છે, કંઈ પણ અવરોધ નડે છે ઓર પોઝિટિવ છે, આ પણ પોઝિટિવ છે, બંને એકબીજાથી અવરોધ પામશે, મીન્સ અપા કરશે.
આવા જેટલા બી પ્રોબ્લેમ હશે ને આની અંદર, તો એટલે કંઈક કામ ના થવા માટે જેટલા પ્રોબ્લેમ હોય ને, સે સપોઝ ચાલો ને અહીં એક માનો કે ભાઈ પ્લસ પ્લસ છે બંને, પછી બંને એકબીજાથી બહુ જ વચ્ચેનું ડિસ્ટન્સ બહુ જ વધારે છે, ઓર એલ્સ આપણે એવું કહીએ કે ભાઈ અહીંયા એન્ઝાઇમ ઉપર કંઈક બેસેલું છે, બરાબર, ઇન્હિબિટર બેસેલા છે, ઓર એવું કંઈ પણ, એટલે જે પણ જેટલા પણ નંબર ઓફ પ્રોબ્લેમ કે જે નોર્મલ વર્ક થતું અટકાવે છે, એ બધી જ એબનોર્માલિટીને એન્ટ્રોપી કે તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, એ ટર્મ તરીકે કહેવામાં આવે છે. તો એન્ઝાઇમની એન્ટ્રોપી ઘટાડવી, સબસ્ટ્રેટની એન્ટ્રોપી ઘટાડવી, તો એનો મતલબ શું થયો કે અહીંયા આપણને પ્રોબ્લેમ કયા દેખાય છે? એક ડિસ્ટન્સ દેખાય છે, બરાબર. તો ચલો આને મેં એકદમ હવે નજીક ડ્રો કરીશ, એટલે એક ડિસ્ટન્સનો પ્રોબ્લેમ જતો રહ્યો. પછી બીજો પ્રોબ્લેમ શું દેખાતો હતો? પોઝિટિવ નેગેટિવ છે, તો ભાઈ ચલો અહીંયા આગળ મેં અહીંયા આવી રીતે લાવી તો દીધું અને આને નેગેટિવલી ચાર્જ કરી લીધું, તો એ બંને એકબીજાને નજીક આવી જશે. બીજો હજી પ્રોબ્લેમ શું દેખાય છે કે ભાઈ ઇન્હિબિટર બેસેલું છે, ઇન્હિબિટરને પણ ખસાડી દીધું. એનો મતલબ શું થયું? અમે શું ઓછું કર્યું કહેવાય? એન્ટ્રોપી ઓછી કરી કહેવાય, એટલે અવરોધો ઓછા કર્યા કહેવાય, બરાબર. જે નોર્મલ પ્રોસેસની અંદર વચ્ચે હેરાન કરવાના હતા, અવરોધો મેં ઓછા કર્યા. સો અગેન હવે ફરી વખત વાંચો. સી, એન્ટ્રોપી ઇઝ અ ટર્મ યુઝડ ઇન ધ થર્મોડાયનેમિક્સ. ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ અ એક્સટેન્ડ ઓફ ડિસઓર્ડર ઇન ધ સિસ્ટમ. પ્રોબ્લેમો જેટલા હતા એ બધાને એન્ટ્રોપી કેટલી છે? તો બહુ જ બધી છે. એટલે ઇન શોર્ટ પ્રોબ્લેમ કેટલા છે? તો બહુ જ બધા છે. તો એન્ઝાઇમ શું કરે છે? ધ એન્ઝાઇમ બ્રિંગ અબાઉટ અ ડિક્રીઝ ઇન ધ એન્ટ્રોપી ઓફ ધ રિએક્ટન્ટ એટલે કે સબસ્ટ્રેટની વાત છે કે સબસ્ટ્રેટની અંદર રહેલી પ્રોબ્લેમને દૂર કરશે. આના લીધે ધીસ એનેબલ્સ ધ રિએક્ટન્ટ ટુ કમ ક્લોઝર ટુ ધ એન્ઝાઇમ એન્ડ થસ ઇન્ક્રીઝ ધ રેટ ઓફ રિએક્શન. ઓકે, આ રીતે પણ એ રિએક્શનનો રેટ વધારે છે. ઓકે, સો એના પછી આવે છે ઇન ધ એકચ્યુઅલ કેટાલિસિસ ઓફ એન્ઝાઇમ્સ મોર દેન વન ઓફ ધ પ્રોસેસીસ, જેમ કે એસિડ બેઝ કેટાલિસિસ, સબસ્ટ્રેટ સ્ટ્રેન, કન્વેલન્ટ કેટાલિસિસ એન્ડ ધ એન્ટ્રોપી આર સાયમલ્ટેનિયસલી ઓપરેટિવ. એક કરતાં વધારે ઓપરેટિવ રહેતી હોય છે. એવું નહીં કે પર્ટિક્યુલર આ પ્રોસેસની અંદર આ એક જ એસિડ બેઝ કેટાલિસિસ જ થયું ઓર કન્વેલન્ટ કેટાલિસિસ જ થયું. પોસિબલ છે ચાર બી ઇન્વોલ્વ થતા હોય, ચારમાંથી કોઈ પણ બે, કોઈ પણ ત્રણ પણ ઇન્વોલ્વ થતા હોઈ શકે છે. ધીસ વિલ હેલ્પ ધ સબસ્ટ્રેટ ટુ અટેઇન અ ટ્રાન્ઝિશન સ્ટેટ લીડિંગ ટુ ધ ફોર્મેશન ઓફ ધ પ્રોડક્ટ. તો આ સબસ્ટ્રેટ આને એનેબલ કરશે કે ભાઈ તું આરામથી પ્રોડક્ટની અંદર કન્વર્ટ થઈ શકે. ઓકે, સો આ આપણું શું કમ્પ્લીટ થયું? મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ કેટાલિસિસ, કઈ રીતે કેટાલિસિસ એન્ઝાઇમનું થતું હોય છે એ. હવે વાત આવે છે થર્મોડાયનેમિક્સ ઓફ એન્ઝાઇમેટિક રિએક્શન. ઓકે, તો ટેમ્પરેચરની એની ઉપર ઇફેક્ટ કેવી રીતની રહેતી હોય છે એ રીતની વાત છે. The enzyme catalyzed reaction may be broadly grouped into three types based on the thermodynamic consideration. ત્રણ રીતે એને મેઇનમાં વહેંચવામાં આવ્યું છે. આઇસોથર્મિક રિએક્શન, આઇસો એટલે નોર્મલ, મીડિયમ ઓર મધ્ય સ્તર. તો ધ એનર્જી એક્સચેન્જ બિટવીન ધ રિએક્ટન્ટ એન્ડ ધ પ્રોડક્ટ ઇઝ નેગ્લિજિબલ. બરાબર, એટલે અહીંયા જ્યારે રિએક્ટન્ટની વાત આવે ને એટલે તમારા મગજમાં સબસ્ટ્રેટ જ યાદ રાખવાની વાત છે, બરાબર. સબસ્ટ્રેટને જ રિએક્ટન્ટ તરીકે એ લોકો રહેતા હોય છે, પણ જો બોડીની અંદર હોય તો આપણે એને સબસ્ટ્રેટ કહીએ છીએ, અને બહાર કેમિકલ પેલી જગ્યાએ કરતા હોઈએ, કોઈ કેમિકલ રિએક્શન કરતા હોય તો એમાં એને રિએક્ટન્ટ તરીકે ઓળખાય છે. યસ, તો ધ એનર્જી એક્સચેન્જ બિટવીન રિએક્ટન્ટ એન્ડ પ્રોડક્ટ ઇઝ નેગ્લિજિબલ. દેટ ઇઝ ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝ એક્ઝામ્પલ આપ્યું છે. તો ગ્લાયકોજન પ્લસ પીઆઈ ગીવ્સ ગ્લુકોઝ 1 ફોસ્ફેટ. ઓકે, કે એમાં બંને વચ્ચેનું એનર્જી એક્સચેન્જ લેવલ બહુ જ ઓછું હોય છે, નેગ્લિજિબલ હોય છે. પછી આવે છે એક્ઝોથર્મિક, એટલે કે એને બીજું શું કહેવાય છે? એક્ઝર્ગોનિક. ઓકે, એક્ઝર્ગોનિક રિએક્શન પણ કહેવાય છે. એક્ઝોથર્મિક ઓર એક્ઝર્ગોનિક રિએક્શન. તો એની અંદર એનર્જી લેવલ કેવું હોય છે? એનર્જી ઇઝ લિબરેટેડ ઇન ધીસ રિએક્શન. આમાં એનર્જી પ્રોડ્યુસ થાય છે
છૂટી પડે છે વધારાની. તો એક્ઝામ્પલ તરીકે યુરિયાઝમાં, તો યુરિયામાંથી જ્યારે એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે તો એની જોડે જોડે એનર્જી પણ છૂટી પડતી હોય છે. હવે આવે છે એન્ડોથર્મિક. એન્ડોથર્મિક એટલે એને પોતાને એનર્જી જોઈશે, તો શું કહે છે, એનર્જી ઇઝ કન્ઝ્યુમ્ડ ઇન ધીસ રિએક્શન. એક્ઝામ્પલ ગ્લુકોકાઇનેસ, તો ગ્લુકોઝની જોડે જો આપણે એનર્જી આપીએ તો જ એમાં ફાઇનલી આપણને ગ્લુકોઝ 6 ફોસ્ફેટ મળતું હોય છે, ગ્લુકોકાઇનેસ મળતું હોય છે. સો 3 ટાઈપના હોય છે. એકમાં એનર્જી નેગ્લિજિબલ હોય છે, બીજામાં એનર્જી છૂટી પડતી હોય છે, મળતી હોય છે આપણને, અને ત્રીજામાં એનર્જી આપવી પડતી હોય છે. એના પછી નેક્સ્ટ આવે છે રેગ્યુલેશન ઓફ એન્ઝાઇમ એક્ટિવિટી ઇન ધ લિવિંગ સિસ્ટમ. ઓકે, તો આપણી અંદર એ એન્ઝાઇમના એક્ટિવિટી ઉપર કઈ કઈ વસ્તુ એવી છે કે જેને ઇન્ક્રીઝ કરતી હશે, ડિક્રીઝ કરતી હશે, રેગ્યુલેટ કરતી હશે. સો ઇન અ બાયોલોજિકલ સિસ્ટમ, રેગ્યુલેશન ઓફ એન્ઝાઇમ એક્ટિવિટી occur at different stages in one or more of the following ways to achieve the cellular economy. ઓકે, એટલે નીચે બતાવેલા પ્રમાણે અલગ અલગ સ્ટેજીસ ઉપર અલગ અલગ રીતે, એક અથવા એક કરતાં વધારે રીતે એ આપણી બેલેન્સ જાળવવા માટે એન્ઝાઇમની એક્ટિવિટીને રેગ્યુલેટ કરવાવાળા પરિબળો છે. કઈ રીતે થતું હોય છે, તો ફર્સ્ટ આવે છે એલોસ્ટેરિક રેગ્યુલેશન, સેકન્ડ એક્ટિવેશન ઓફ લેટન્ટ એન્ઝાઇમ, થર્ડ compartmentation of metabolic pathway, fourth control of enzyme synthesis, fifth enzyme degradation, and sixth isoenzymes. ઓકે, તો આ 6 રીત એવી છે કે જેના દ્વારા એન્ઝાઇમની એક્ટિવિટીનું રેગ્યુલેશન ઇધર ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ જેવું થતું હોય છે. અગેન કઈ 6 છે, તો ફર્સ્ટ એલોસ્ટેરિક રેગ્યુલેશન, સેકન્ડ એક્ટિવેશન ઓફ લેટન્ટ એન્ઝાઇમ્સ, થર્ડ compartmentation of metabolic pathway, fourth control of enzyme synthesis, fifth enzyme degradation, અને sixth isoenzymes. હવે દરેકને આપણે જોઈએ. તો ફર્સ્ટ આવે છે એલોસ્ટેરિક રેગ્યુલેશન એન્ડ એલોસ્ટેરિક ઇન્હિબિશન. Some of the enzyme possesses additional site known as a allosteric site. Allos means other. એલોઝ નથી, એલો ગ્રીકમાં એલો મીન્સ અનધર. ઓકે, અધર. ઓકે, સો એન્ઝાઇમમાં શું કીધું કે ભાઈ આપણી મેઇન જે સાઇટ હોય છે એક્ટિવ સાઇટ, એના સિવાય પણ બીજી એક સાઇટ રહેલી હોય છે. સમ ઓફ ધ એન્ઝાઇમ પોઝેસીસ એડિશનલ સાઇટ નોન એઝ અ એલોસ્ટેરિક સાઇટ બિસાઇડ્સ ધ એક્ટિવ સાઇટ. યસ, એટલે આપણે જે કીધું એ પ્રમાણે કે એક્ટિવ સાઇટ સિવાય પણ એક બીજી એલોસ્ટેરિક સાઇટ રહેલી હોય છે. સચ એન્ઝાઇમ આર નોન એઝ અ એલોસ્ટેરિક એન્ઝાઇમ. ધ એલોસ્ટેરિક સાઇટ આર યુનિક પ્લેસ ઓન ધ એન્ઝાઇમ મોલેક્યુલ. ઓકે, એટલે જો આપણે ફિગર વાઇઝ જોવા જોઈએ તો આ જે સિમ્પલ એન્ઝાઇમ છે એમાં આ નોર્મલ એન્ઝાઇમ છે, બરાબર. પણ જો એલોસ્ટેરિક એન્ઝાઇમ હોય ને તો આવી સિચ્યુએશનની અંદર શું થાય કે ભાઈ આ જે એન્ઝાઇમ છે ને એની અંદર બીજી એક પણ આવી કોઈક જગ્યા રહેલી છે. આ જે બતાવ્યું ને આપણે, વેઇટ, આ જે છે દેટ ઇઝ એક્ટિવ સાઇટ, અને અહીંયા જે બીજી રહેલી છે એ અનધર સાઇટ થઈ, બીજી સાઇટ થઈ, તો એને કહેવાશે એલો, એટલે અધર, એટલે કે એને કહેવાશે એલો સાઇટ. અરે બંને એસ જ થશે. ઓકે, એલો સાઇટ. ઓકે, એટલે આવી અનધર સાઇટ પણ રહેલી હોય. એ વસ્તુ, એ સાઇટ યુનિક હોય છે, યુનિક પ્લેસ ઓન ધ એન્ઝાઇમ મોલેક્યુલ. ઓકે, સો એના પછી આવે છે એલોસ્ટેરિક ઇફેક્ટર્સ. ઓકે, તો એમાં શું કહે છે કે સર્ટેન સબસ્ટન્સીસ રિફર્ડ ટુ એઝ અ એલોસ્ટેરિક મોડ્યુલેટર, એટલે કે ઇફેક્ટર ઓર મોડિફાયર્સ, કે જે શું થાય છે એનું બાઇન્ડ એટ ધ એલોસ્ટેરિક સાઇટ એન્ડ રેગ્યુલેટ ધ એન્ઝાઇમ એક્ટિવિટી. એટલે અમુક પદાર્થો એવા હોય છે કે જે આ એલોસ્ટેરિક સાઇટ ઉપર ત્યાં આગળ જોઈન્ટ થતા હશે, બરાબર, આની અંદર બેસી જતું હશે. તો આને શું કહેવાય છે, એલોસ્ટેરિક મોડ્યુલેટર અથવા તો એલોસ્ટેરિક ઇફેક્ટર્સ.
certain substances referred to as allosteric modulators bind at the allosteric site and regulate the enzyme activity. જો એ ત્યાં આગળ થાય એ પછી એ એન્ઝાઇમની એક્ટિવિટીને ઇધર ઇન્ક્રીઝ ઓર ઇધર ડિક્રીઝ કરશે. ઇન શોર્ટ એને રેગ્યુલેટ કરશે. The enzyme activity is increased when positive allosteric effector bind at the allosteric site, known as a activator site. ઓકે, એટલે બે ટાઈપના આવતા હોય છે. હવે એ વસ્તુ નક્કી થઈ ગઈ કે એક આવા હશે કે જે પોઝિટિવ હશે, એક આવા એ સેમ શેપના ને સેમ ત્યાં આગળ બેસે એવા કે જે નેગેટિવ હશે. ઓકે, સો જે પોઝિટિવ હશે એનું કામ શું છે? ધ એન્ઝાઇમ એક્ટિવિટી ઇઝ ઇન્ક્રીઝડ વેન પોઝિટિવ એલોસ્ટેરિક ઇફેક્ટર બાઇન્ડ્સ એટ ધ એલોસ્ટેરિક સાઇટ નોન એઝ અ એક્ટિવેટર સાઇટ. On the other hand, a negative allosteric effector binds at the allosteric site called the inhibitory site and inhibit the enzyme activity. બરાબર, આપણે કીધું રેગ્યુલેટ કરે એટલે રેગ્યુલેશનમાં કેવું બે વસ્તુ આવતી હોય, ઇધર ઇન્ક્રીઝ કરતું હોય ઇધર ડિક્રીઝ કરતું હોય. તો અત્યારે હવે શું થાય છે કે જો પોઝિટિવ હશે, ઇન્ક્રીઝ કરતું હશે તો એને શું કહેવાશે? એ સાઇટને પર્ટિક્યુલરલી એક્ટિવેટર સાઇટ કહેવાશે, અથવા તો એને પહેલાંને જે ઇફેક્ટર આવવાનું હશે એને પોઝિટિવ એલોસ્ટેરિક ઇફેક્ટર કહેવાશે. અને જો એ ઇન્હિબિટ કરતું હશે તો એવા ઇફેક્ટરને શું કહેવાશે? તો નેગેટિવ એલોસ્ટેરિક ઇફેક્ટર થશે. અને જ્યાં આગળ બાઇન્ડ થશે એ પર્ટિક્યુલર જગ્યાને કહેવાશે એલોસ્ટેરિક સાઇટ, ઇન્હિબિટર સાઇટ કહેવાશે. પેલું એક્ટિવેટર સાઇટ કહેવાતી હતી. વેઇટ, ચલો બરાબર એક મિનિટ બરાબર તમને આમાં જ બતાવું. બરાબર, આ એક આપણે એન્ઝાઇમ છે. હવે આ એન્ઝાઇમનો આપણે બનાવ્યો સબસ્ટ્રેક્ટ બનાવ્યો. આને કીધી એક્ટિવ સાઇટ કે જ્યાં આગળ સબસ્ટ્રેક્ટ કમ્બાઈન થશે. હવે અહીંયા આપણને બીજી પણ આવી અહીંયા જગ્યા મળી છે તો એને આપણે એસ તરીકે જ લાગુ પડે, પણ એને કહેવાશે એલોસાઇટ. એલોસાઇટ એટલે એલો સ્ટેન્ડ ફોર ગ્રીકમાં અધર, એટલે અધર સાઇટ, અધર જગ્યા પણ છે. બરાબર, હવે એક એવું છે કે જે પોઝિટિવ છે અને બીજું એવું છે કે જે નેગેટિવ છે. બંને જ અહીંયા બેસી શકશે. હવે નોર્મલી આને એલોસાઇટ કહેતા હોય છે, પણ જો ઇફ સપોઝ પોઝિટિવ આવીને અહીંયા બેસશે તો આને પોઝિટિવ એલોસ્ટેરિક ઇફેક્ટર કહેવાશે. એટલે એનું કામ શું કરશે? એ ત્યાં જઈને અહીંયા જો બેસશે તો આને ઇન્ક્રીઝ કરશે, એક્ટિવિટીને સ્ટિમ્યુલેટ કરશે. હવે જો ઇન્ક્રીઝ કરે છે, પોઝિટિવ વસ્તુ કરે છે, તો એના લીધે એને શું કહેવાશે? આ સાઇટને, એલોસાઇટને શું કહેવાશે? આ જે સાઇટ, આટલી જે સાઇટ છે, જો સપોઝ અહીંયા આગળ પોઝિટિવ ચાર્જ બેસશે અને એક્ટિવિટીને ઇન્ક્રીઝ કરશે તો આ સાઇટને કહેવાશે એક્ટિવેટર સાઇટ. એક્ટિવેટર સાઇટ. બરાબર, હવે ચલો એવું માની લો કે બે હતા પણ બેમાંથી આવીને એવો અહીંયા કોણ બેસે છે? નેગેટિવવાળો બેસે છે. તો નેગેટિવવાળો આવીને બેસશે. નેગેટિવ ઇલેસ્ટરની વાત છે. નેગેટિવ આવીને જો બેસશે તો એ એક્ટિવિટીને શું કરશે? ડિક્રીઝ કરશે. બરાબર, તો હવે આ પર્ટિક્યુલર જે એલોસાઇટ છે, જેને જો પોઝિટિવ બેસતું હતું તો એક્ટિવેટર સાઇટ કહેતા હતા, પણ જો નેગેટિવ બેસે તો ઇન્હિબિટર સાઇટ કહેવાશે. ઓકે, એટલે જગ્યાનું કોમન નામ છે એલોસાઇટ. જો પોઝિટિવ એલોસ્ટેટર આવીને બેસશે તો એક્ટિવ સાઇટ કહેવાશે, નેગેટિવ આવીને બેસશે તો ઇન્હિબિટર સાઇટ કહેવાશે. એ રીતની વાત છે. સિમ્પલ છે, પણ જો સમજ નહીં પડે ને તો કન્ફ્યુઝિંગ લાગશે. અહીંયાથી ફરી વખત કહું છું. ધ એન્ઝાઇમ એક્ટિવિટી ઇઝ ઇન્ક્રીઝડ વેન અ પોઝિટિવ એલોસ્ટેરિક ઇફેક્ટર binds at the allosteric site
known as a activator site. On the other hand, negative allosteric effector bind at the allosteric site called inhibitor site and inhibits the enzyme activity. Okay, wait. See, આમાં કેવું છે, અહીંયા આગળ એક જ મિનિટ, એકચ્યુઅલમાં બે આવી રીતે એલોસાઇટ રહેલી છે, એક પોઝિટિવ માટેની, એક નેગેટિવ માટેની. ઓકે, પોઝિટિવવાળી હશે એને એક્ટિવેટર સાઇટ કહેવાશે, નેગેટિવવાળી હશે એને ઇન્હિબિટર સાઇટ કહેવાશે. પણ બંનેને કોમનલી શું કહેવાશે? તો બંનેને કોમનલી કહેવાશે એલોસાઇટ કહેવાશે. ઓકે, એટલે અનધર સાઇટ બંને માટે છે, પણ પોઝિટિવ આઇન બેસશે ઇન્ક્રીઝ કરશે તો એક્ટિવેટર સાઇટ કહેવાશે, નેગેટિવ આઇન બેસશે ડિક્રીઝ કરશે તો એ જગ્યાવાળાને ઇન્હિબિટર સાઇટ કહેવાશે. ઓકે, હોપ ક્લિયર. ના થયું હોય તો ફરીથી પાછળ જઈને રિપીટ કરીને સાંભળજો. ઓકે, યસ, યાદ રાખવાની એટલી જરૂર નથી, સમજવા પૂરતું જ વાત છે. ઓકે, નેક્સ્ટ આવે છે ક્લાસીસ ઓફ એલોસ્ટેરિક એન્ઝાઇમ. Enzymes that are regulated by allosteric mechanism are referred as a allosteric enzyme. એન્ઝાઇમનો પ્રકારની વાત છે, બરાબર. ક્લાસિફિકેશન તમને આપણને યાદ રાખવાનું હોય છે અને એની અંદર આ આગળ પણ આવી ગયું છે કે એલોસ્ટેરિક એન્ઝાઇમ, બરાબર. તો એલોસ્ટેરિક એન્ઝાઇમ શું છે? તો એલોસ્ટેરિક, એલો દેટ મીન્સ અનધર, અને સાઇટની વાત છે અનધર સાઇટ. એ વસ્તુ યાદ હશે તો આ આખો કન્સેપ્ટ ઇઝીલી અને ઇવન ક્લાસિફિકેશનમાં પણ તમે લખી શકશો. Yes, so classes of allosteric enzyme. So enzyme that are regulated by allosteric mechanism are referred to as allosteric enzymes. They are divided into two classes based on the influence of allosteric effector on Km and Kmax. ઓકે, બે ટાઈપના એમાં વેચવામાં આવે છે. હવે કે ક્લાસ ઓફ એલોસ્ટેરિક એન્ઝાઇમ, the effector changes the Km and not the Vmax. Double reciprocal plot similar to the competitive inhibitor and obtained example. ઉભા રહો, હવે જો આ એટલું ઇમ્પોર્ટન્ટ ના હોય તો આમાં જવાની જરૂર નથી ને સમજવું પણ અઘરું પડે એવું લાગે. તો V class of allostatic enzyme, the effector alternate the Vmax and not the Km. Double reciprocal plot the resemblance of the nomenclature. Okay, conformational changes in the allosteric enzyme. The most of the allosteric enzymes are wait. ચલો, હવે આપણે આ તો ડિટેલમાં નથી જોવાનું, બટ આનું જે બીજો આ ઇનશોર્ટ, હવે આમાં કેવું કરીશું કે જે છે સપોઝ એલોસ્ટેરિક રેગ્યુલેશન બતાવ્યું છે તો એ એકચ્યુઅલમાં મેઇન વસ્તુ શું છે એ આપણને ખબર પડી, એનું બી જે જનરલ ઇન્ફોર્મેશન લીધી એ પછી બીજા ટોપિકની દરેકની અંદરની એવી રીતે આપણે ઇન્ફોર્મેશન લઈએ છીએ. સો બેઝિકલી આપણને એટલું ડિટેલમાં જવાની જરૂર નથી. સો નેક્સ્ટ આવે છે એક્ટિવેશન ઓફ લેટન્ટ એન્ઝાઇમ. યસ, તો હવે એની અંદર શું કહે છે કે લેટન્ટ એન્ઝાઇમ એઝ સચ આર ઇનએક્ટિવ. એટલા માટે જ એને લેટન્ટ કીધું, જેમ આપણને લેટન્ટ સોરા વર્ડ કહેતા હોય, લેટન્ટ એટલે ઊંઘતો, બરાબર. સો ધ લેટન્ટ એન્ઝાઇમ એઝ સચ આર ઇનએક્ટિવ ફોર્મમાં હોય છે, પડી રહ્યા હોય છે. સમ એન્ઝાઇમ્સ આર સિન્થેસાઇઝડ એઝ પ્રો એન્ઝાઇમ ઓર ઝાઇમોઝેન which undergo irreversible covalent activation by the breakdown of one or more peptide bond. સી, જો હું તમને ઓલવેઝ કહેતો રહેતો હોઉં છું કે આપણે પહેલાં પણ ફિઝિયોલોજીમાં વાત થઈ છે કે કોઈ પણ વસ્તુમાં વાત થાય તો એની પ્રીવિયસ વર્ઝન બતાવે છે, બરાબર. અગેન એક વખતે તમને કહું છું, સપોઝ આ એક એન્ઝાઇમનું સ્ટ્રક્ચર બતાવેલું છે મેં, બરાબર. આ ફાઇનલ એન્ઝાઇમ છે કે જે બે આ પ્રોપર વેમાં વર્ક કરી શકે છે. પણ આમાં કેવું છે, સી, આ મેં આવો શેપ કેમ દોર્યો? એકચ્યુઅલમાં આ બધી જ આ છે ને નાનું આને હું આટલાનું ઝૂમ કરીએ ને આપણે આટલા પાર્ટને, તો આ એમિનો એસિડની આવી રીતે આપણને ચેઇન જોવા મળે આખી, બરાબર. આ પાર્ટને ઝૂમ કરીએ તો અહીંયા પણ આવી એમિનો એસિડની ચેઇન હોય છે,
અહીંયા વચ્ચે આવી રીતે બોન્ડ રહેલા હોય, બરાબર. એટલે આની આ વસ્તુ નાખી આપણે ઝૂમ કરી, તો મારો કહેવાનો મતલબ કે આ ફાઇનલ પ્રોડક્ટ છે, બરાબર. હવે એકચ્યુઅલમાં જ્યારે બનીને આવતી હોય છે ને તો ફાઇનલ પ્રોડક્ટ આવી નથી હોતી, એની જોડે અમુક એક્સ્ટ્રા પાર્ટ પણ જોડાયેલા હોય છે, બરાબર. માની લો કે આ રીતે જોડાયેલા હતા, તો આ એ ફાઇનલ પ્રોડક્ટનું પ્રો વર્ઝન થયું કહેવાય. પૂછતો નથી, કહું છું, કહેવાય જ, બરાબર. આને પ્રો વર્ઝન કહેવાય. હવે સે સપોઝ અહીંયા બીજા પણ એક પાર્ટ આવી રીતે જોઈન્ટ છે, તો આ એની પણ આગળનું વર્ઝન થયું કહેવાય, તો આને પ્રી પ્રો વર્ઝન કહેવાય, બરાબર. સો સૌથી આગળનો જે પાર્ટ છે, એટલે સૌથી આમાં 3 સ્ટેપ થયા, બરાબર. આ ત્રીજો સ્ટેપ છે, પછી અહીંયા આગળ ફર્સ્ટ સ્ટેપ આવશે, સેકન્ડ સ્ટેપ આવશે, અને આ ફાઇનલ પ્રોડક્ટ આવશે. સો જો ત્રીજા સ્ટેજે હોય તો એને ત્યારે શું વંચાય? પ્રી પ્રો. દર વખતે હું તમને ઇન્સ્યુલિનનું એક્ઝામ્પલ આપું છું, આ વખતે પણ એ જ કહીશ, બરાબર, કે ઇન્સ્યુલિન છે, બરાબર. સપોઝ હવે હું આ થર્ડ પાર્ટને અહીંયાથી કાઢી નાખું છું, તો આ કેટલું બચ્યું કહેવાય? ખાલી તો ખાલી આ પ્રો ઇન્સ્યુલિન બચ્યું કહેવાય, બરાબર. હવે ફાઇનલ પ્રોડક્ટ માટે હું અહીંયાથી સેકન્ડ પાર્ટને પણ કાઢી નાખું છું, તો હવે આ શું બચ્યું કહેવાય? એકલું ઇન્સ્યુલિન બચ્યું કહેવાય, બરાબર. તો આ રીતની વાત થતી હોય છે. તો એન્ઝાઇમ માટે આ લોકો આપણને શું કહે છે કે જે લેટન્ટ એન્ઝાઇમ હોય છે ને એ કઈ રીતે રહેલા હોય છે? એ કાં તો પ્રો એન્ઝાઇમ તરીકે રહેલા હોય છે, ઓર અધરવાઇઝ ઝાયમોઝાઇન તરીકે રહેલા હોય છે. અને એ ક્યારે ચેન્જ થાય છે? તો વિચ અંડરગો ઇરિવર્સિબલ કન્વેલન્ટ એક્ટિવેશન બાય ધ કઈ રીતે એક્ટિવેટ થશે? કાં તો એમનો એકાદ બોન્ડ બ્રેકડાઉન થશે બાય ધ બ્રેકડાઉન ઓફ વન ઓર મોર પેપ્ટાઇડ બોન્ડ. આપણે આમાં જે બતાડ્યું ને કે આપણે બોન્ડ હતા જે પેલા એક્સ્ટ્રા એ તોડ્યા, તો આ એક્ટિવેટેડ ફોર્મમાં એક્ટિવેટ થશે, બરાબર. બાકી એ ઇનએક્ટિવ ફોર્મમાં રહેતું હોય, એનું કામ ના થાય કશું જો એક્સ્ટ્રા બોન્ડ એની જોડે જોડાયેલા રહેતો. સો એક્ટિવેશન બાય ધ બ્રેકડાઉન ઓફ વન ઓર મોર પેપ્ટાઇડ બોન્ડ. For instance, proenzyme, namely chymotrypsinogen, pepsinogen and plasminogen are the respectively, આ બધા જ પ્રો વર્ઝનમાં હોય છે, ઝાયમોઝેન વર્ઝનમાં હોય છે, અને બધા કન્વર્ટ થાય છે કઈ રીતે? તો કન્વર્ટ થઈને શું બને? કાઇમોટ્રિપ્સિન, પેપ્સિન અને પ્લાઝમિન બનતું હોય છે, બરાબર. ઓકે, સો આ વાત આપણે શેની કરી કહેવાય? એક્ટિવેશન ઓફ ધ લેટન્ટ એન્ઝાઇમની વાત કરી. ઓકે, એમાં આગળ શું કહે છે કે સર્ટેન એન્ઝાઇમ એક્ઝિસ્ટ ઇન એક્ટિવ એન્ડ ઇનએક્ટિવ ફોર્મ વિચ આર ઇન્ટરકન્વર્ટેબલ. અમુક એન્ઝાઇમ એવા હોય છે કે જે બંને રીતે રહેલા હોય, અમુક એક્ટિવમાં પણ રહેલા હોય, ઇનએક્ટિવમાં પણ રહેલા હોય છે. વિચ આર ઇન્ટરકન્વર્ટેબલ, બંને એકબીજાની અંદર ચેન્જ બી થઈ શકે, કે જે એક્ટિવ હોય એ ઇનએક્ટિવ થઈ શકે અને ઇનએક્ટિવ હોય એક્ટિવ પણ થઈ શકે જરૂરિયાત પ્રમાણે. જો વધારે એક્ટિવ થવાની જરૂર હોય તો એ લોકો જે ઇનએક્ટિવ હશે એ વધારે બધા એક્ટિવેટ થઈ જશે, જો જરૂર નથી તો જે એક્ટિવ થયેલા હશે એ પણ ઇનએક્ટિવેટ થઈ જશે. The interconversion is brought about by the reversible covalent modification, namely phosphorylation and dephosphorylation. કઈ પ્રોસેસથી એ એક્ટિવ અને ડીએક્ટિવ થતા હોય છે? તો ફોસ્ફોરાઇઝેશન અને ડીફોસ્ફોરાઇઝેશનની પ્રોસેસમાંથી એ લોકો એક્ટિવેટ ઓર ડીએક્ટિવેટ થતા હોય છે. એન્ડ ઓક્સિડેશન એન્ડ રિડક્શન ઇઝ ઓક્સિડેશન એન્ડ રિડક્શન ઓફ ડાયસલ્ફાઇડ બોન્ડ. બીજી વસ્તુ કઈ છે કે ભાઈ ઓક્સિડેશન થતું હોય, રિડક્શન થતું હોય ડાયસલ્ફાઇડ બોન્ડનું, તો એના દ્વારા પણ એન્ઝાઇમ કાં તો એક્ટિવેટ થઈ શકે ઓર એલ્સ ડીએક્ટિવેટ થઈ શકે. હવે આ જે પ્રોસેસ આપણે જે અહીંયા રબરથી ભૂસી નાખ્યું ને ખાલી અમુક બોન્ડ, એ કાં તો અમુક પ્રોસેસમાં એનું ફોસ્ફોરાઇઝેશન થશે, અમુકમાં ડીફોસ્ફોરાઇઝેશન થશે, ઓર એલ્સ ઓક્સિડેશન થશે ઓર રિડક્શન થશે, એ રીતની વાત છે. પછી અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝ ઇઝ અ મોલેક્યુલ enzyme that break down the glycogen to provide the energy. This enzyme is homodimer. એટલે સિન્સ આ ઉપર જે આપણે આખું ભણી ગયા એ જ વસ્તુનું અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે. હવે એક્ઝામ્પલ આપણે યાદ રાખવાની જરૂર છે નહીં.
ઓકે, સો અહીંયા આગળ આપણે શું જોયું કે લેટન્ટ એન્ઝાઇમની વાત કરી. તો આમાં મેઇન વસ્તુ આપણે શું જોઈ રહ્યા છે? એક્ટિવિટી જોઈ રહ્યા છે કે ભાઈ એની એક્ટિવિટીનું રેગ્યુલેશન કઈ રીતે થતું હોય છે એન્ઝાઇમ એક્ટિવિટીનું. તો એક વસ્તુ આપણે જોયું કે ભાઈ અહીંયા એક એલો સાઇટ, એલો એટલે એક્સ્ટ્રા એલોસ્ટેરિક સાઇટ રહેલી હોય છે, એક એ રીતે થતું હોય છે. બીજું અમુક લેટન્ટ રહેલા હોય છે કે જે એક્ટિવેટ પણ થઈ શકે, ડીએક્ટિવેટ પણ થઈ શકે. અને એના પછી થર્ડ આવશે કમ્પાર્ટમેન્ટેશન. ઓકે, તો અત્યારે આ લેક્ચરમાં આટલા સુધી રાખીએ છીએ. પછી નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ કમ્પાર્ટમેન્ટેશન કન્ટિન્યુ કરીશું. ટિલ દેન કંઈ પણ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો પ્લીઝ આસ્ક મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. બાકી ગુડ બાય.